હા બોલ. કાંઈ નહીં, બેઠો છું, મક્કી મારું છું. નિહર બાજુ ક્યાંક બહાર ફરવા જઈએ. એ ગાંડા, તું ગાંડો થઈ ગયો તો શું આટલા ચોમાસામાં પણ તને ફરવા જવાનું સૂચે છે કે હું? એમાં શું કરી ગાંડો ફોન પાછ છે બરાબર તો બોલ. તો આટલા ચોમાસામાં આપણે ફરવા ક્યાં જવાના? અરે યાર ઓલો તું ક્યાં? અરે ધ્રુવ તો ગયો છે મક્કી મારવા. અરે યાર મજાક નહીં કર, સીધું સીધું બોલ યાર. ધ્રુવ ક્યાં ગયો? ઘરે જોઈને કેવી વાત કરે છે તું પણ? તો પછી તું ધ્રુવને ફોન કરીને પૂછી લે ને. હા ચાલ પૂછી લો. હા બોલ. અરે ધ્રુવ ઉભો રહેજો, પેલા હર્ષને કોન્ફરન્સ પર આવું લઉં છું અને તારું છે ને થોડું કામ છે. ઓકે? હા બોલ. અરે હર્ષ, આ ધ્રુવ બોલ પર છે, તું વાત કર ચાલ. અરે યાર ધ્રુવ બેઠા બેઠા આળસ આવી ગઈ તો હું ચાલ ને બહાર ફરવા જઈએ. અરે યાર તને ખબર તો છે કે મને વરસાદમાં ક્યાંય જવું ગમતું નથી. શું કરું? બોલ ક્યાં જવું છે? મને ખબર છે પણ મને ધ્રુવ બેઠા બેઠા આળસ આવેલો છે. હા કોઈ પણ જગ્યાએ ચાલે, ચાલ ત્યાં જઈએ. હા ચાલ ક્યાં જઈએ? હા તો ક્યાં જવું છે બોલ? ક્યાં જઈએ ચાલ. ઓકે ચાલ. હા હા ચલો બધા હું આવું, ચલો બધા ઉતરો. કીચડ કેટલું છે? કાંઈ નહીં, વરસાદ નહીં આવે બસ. આવશે તો આજે તો મેં મને બોલાવી બસ બધી વેલા તો હાલો ફરવા જઈએ. ચાલો ભાઈ ચાલો.